गुड मॉर्निंग विद्यार्थी मित्रों, हवे आजनो आपणो टॉपिक मित्रों सहलग्नता अने पुनः संयोजन लिंकेज एंड रिकॉम्बिनेशन। हवे जे सहलग्नता अने पुनः संयोजन एक अपने एम कही सकाय के मेंडलना विचारों थी अपने एक अलग तरफ लई जतो एक टॉपिक। मित्रों याद करिए आपणे मेंडल ज्यारे F1 संततियों में स्वफलन करावता जारे द्विसंक्रमण प्रयोग की बात करिए मित्रों त्यारे एमने एक रजूआत थी कि कारकों की मुक्त वेचनी थती जोवा मळे छे। कारकों की शुं मित्रों? मुक्त वेचनी। याद करिए तो आपणे पेलो वेचनी मुक्त वेचनी नो नियम आपणे जोयेलो कि जेनी अंदर आपणे एक रजूआत करेली कि भाई कैपिटल आर कैपिटल वाय स्मोल आर स्मोल वाय। हवे F1 संततिनुं जनित बंधारण तो शुं हतुं? कैपिटल आर स्मोल आर कैपिटल वाय स्मोल वाय। याद छे ने मित्रों? कैपिटल आर गोल पराग बीजनी गोल सपाटी माटे हतुं, स्मोल आर तो के खरबचडी सपाटी माटेनुं हतुं, कैपिटल वाय तो के पीळा रंग माटेनुं हतुं, स्मोल वाय तो के लीला रंग माटेनुं हतुं, बराबर। हवे मेंडल एवुं कहेता के भाई कैपिटल आर कैपिटल वाय साथे पण जई शके अने स्मोल वाय साथे पण जई शके। ए ज रीते आपणे एम कही शकीए के स्मोल आर कैपिटल वाय साथे पण जई शके अने स्मोल वाय साथे पण जई शके, जेना कारणे आपणने F2 संततिमां एमां रिझल्ट मळ्युं हतुं मित्रों 9:3:3:1, बराबर के नहीं? एटले जे 9 हता ए प्रभावी पितृने अभिव्यक्तिवाळा लक्षणो धरावता संतति प्राप्त थई हती, 1 प्रच्छन्न पितृवाळा संततिओ मतलब के प्रच्छन्न पितृना लक्षणों धरावती संतति प्राप्त थई हती, पण वच्चे जे 3:3 प्राप्त थई हती मित्रों याद करो 9:3:3:1, तो 9 अने 1 तो पितृवाळा थई गया प्रभावी ने प्रच्छन्न, पण वच्चेना जे 3:3 मतलब 6 संतति एवी प्राप्त थई हती जे बिन पितृ हती मतलब बिन पितृना लक्षणों धरावती हती, बराबर के नहीं? तो 1 मां पीळा अने खरबचડા हता, बराबर, અને એકમાં લીલા અને ગોળ હતા, મતલબ પિતૃના અભિવ્યક્તિઓ કરતા પિતૃના લક્ષણો કરતા ટોટલી અલગ જ અભિવ્યક્તિ દર્શાવતી સંતતિ આપણને ત્યાં પ્રાપ્ત થતી જોવા મળી હતી। એટલે મેન્ડલ સરળતાથી એમ કહેતા કે મુક્ત વિશ્લેષણ કારકોની મુક્ત રીતે વહેંચણી થતી જોવા મળે છે। ખ્યાલ આવે છે કે નહીં? પરંતુ આપણે આ ટોપિકની અંદર જે મોર્ગનનો જે અભ્યાસ હતો કે એમનું કહેવું એમ હતું કે ભાઈ કારકોની एम मुक्त विश्लेषण थतु नथी, मतलब एमने जे प्रयोगो कर्या तो एमने ए प्रकारना रिजल्ट प्राप्त थया हता जे मेंडलना रिजल्ट करता केवा हता? थोड़ा विपरीत हता, थोड़ा अलग हता। ख्याल आवे छे के नहीं? एटले एमनु केवुं एम छे के सहलग्नता साथे लक्षणो उतरी आवाना चांसीस वधारे रहेता होय छे एवी घटनाओनो एमने अभ्यास कर्यो अने एमने पाछो लिंग संकलित रंगसूत्रो उपर अभ्यास कर्यो। मित्रो हवे लिंग संकलित रंगसूत्रोनी वात करिए तो हूँ तमने समझ आपूँ तो आपणा अंदर 23 जोड़ रंगसूत्रो छे, बराबर, तो एमां 22 जोड़ दैहिक रंगसूत्रो छे, पण आपणे 23मी जोड़ कही छे? नर होय तो XY, मादा होय तो XX, तो ए लिंग संकलित रंगसूत्रो कहेवाय। तो ए लिंग संकलित रंगसूत्रो उपर पण जनीनो तो आवेला छे, तो एने एवा जनीनोनी लक्षणोनी अभिव्यक्ति उपर मोर्गने शुं कर्युं मित्रो? अभ्यास कर्यो। અને કઈ માખી ઉપર? તો કે ડ્રોસોફિલા માખી ઉપર એમણે શું કર્યો? અભ્યાસ કર્યો। તો એમને જે મેન્ડલના રિઝલ્ટ હતા એના કરતા કંઈક થોડું અલગ લક્ષણ પ્રાપ્ત થતું જોવા મળે છે, બરાબર। તો આ જ વસ્તુનો આપણે અહીંયા અભ્યાસ કરવાનો છે મિત્રો। તો ધ્યાનથી આપણે બુકની વાક્યરચના સાથે આગળ વધીએ જેથી આપણું ચિત્ર વધારે ક્લિયર થઈ શકે। ઓકે, શું કહે છે જો? लिंग संकलित जनीनों अभ्यास माटे मोर्गने ड्रोसोफिला में घना बदा द्विसंकरण प्रयोगों कर्या। द्विसंकरण एटले क्लियर छे मित्रों? बे लक्षणों ने ध्यान में लईने आ मेंडल द्वारा वटाणा में करवामां आवेला द्विसंकरण प्रयोगों जेवा ज हता। उदाहरण तरीके मोर्गने पीळा शरीर अने सफेद आँखों वाली मादा माखी नुं संकरण, ध्यान आपजो मित्रों, पीळो शरीर अने सफेद आँखों वाली मादा माखी लीधी અને બદામી શરીર અને લાલ આંખો વાળી નર માખી સાથે કરાવ્યું, અને પછી F2 સંતતિઓનું એકબીજા સાથે પાછું આગળ શું કરાવ્યું મિત્રો? પરફલન કરાવ્યું।
मतलब पहला एने बे पितरों पसंद कर एमनी वच्चे संकरण कर एफ वन संतति वच्चे पर मतलब परफलन कर परफलन थवानू छे। अहीं ध्यान आपजो मित्रों, परफलन ज थशे, रेडी? कारण के नर अने मादा अलग अलग छे, तो एफ वन एफ टू एम एने आग परफलन करावता रहे, बराबर? तो एमने जोयू के बे जनीनोनी जोड़ एक बीजाथी स्वतंत्र विश्लेषण न पामी, एक बीजाथी स्वतंत्र विश्लेषण न पामी। कई बे जोड़ थी, जो मित्रों, एक शरीर नो कलर वाली एक जोड़ थी, अने बीजो हतो आँखों, मतलब के एना आँखों ना कलर नी वात थी, बराबर? तो ये बे अलग अलग जे पेर थी, बराबर, तो ये विश्लेषण न पामी। जे मेंडल कहता था, मेंडल तो शू कहता था कि भाई एफ टू में मेंडल नु प्रमाण तो शू प्राप्त थतु हतु, 9:3:1 प्राप्त थतु हतु, बराबर ने? तो एना करता मॉर्गन ने रिजल्ट थोड़ा अलग प्राप्त थता जोवा मळ्या, रेडी? तो अहींया मित्रों एक आपणे एम कही सकीए कि मॉर्गन नी जे रजूआत हती ए मेंडल थी एमने दूर लई जती हती। चलो क्लियर छे अहींया सुधी? શું કહે છે જુઓ, મોર્ગન તથા તેના સહયોગીઓએ જાણતા હતા કે એક જનીન એક્સ રંગસૂત્ર ઉપર સ્થિત છે, બરાબર, એક્સ લિંગી રંગસૂત્ર ઉપર હતા, અને ત્વરિત એ પણ જાણી લીધું કે જ્યારે દ્વિસંકરણ ક્રોસમાં બે જનીન એક જ રંગસૂત્ર પર આવેલા હોય ત્યારે પિતૃ જનીન સંયોજનોનું પ્રમાણ બિન પિતૃ પ્રકારથી ખૂબ જ કેવું રહેશે મિત્રો, ઊંચું રહેતું જોવા મળે છે। ખ્યાલ આવે છે કે નહીં? મતલબ કે एक ज रंगसूत्र पर बे जनीनो आवेला होय, बराबर, तो एमना साथे संतति में उतरी आवाना चांसेस केवा छे मित्रों? वधारे छे। ख्याल आवे छे कि नहीं? जो आपणे चार्ट द्वारा ये समझिए, अहींया जो मित्रों द्विसंकरण संलग्नताना संदर्भ में, हवे जो मित्रों अहींया जो, अहींया एक पेर आपेली छे जेना उपर कैपिटल ए कैपिटल बी अने बीजा रंगसूत्र पर स्मोल ए स्मोल बी आवेला छे, मतलब एक ज रंगसूत्रनी जोड़ पर बे अलग अलग लक्षणों माटेना जनीनो साथे गोठवायेला जोवा मळे छे। तो सीधी वस्तु छे के एमना साथे उतरी आवाना, मतलब अर्धीकरण थाय, तो आ रंगसूत्र एक जननकोषमां जशे, बीजो रंगसूत्र बीजा जननकोषमां जशे, तो सीधी वस्तु छे कैपिटल ए ने कैपिटल बी साथे ज उतरी आवाना, स्मोल ए ने स्मोल बी साथे उतरी आवाना। ख्याल आवे छे के नहीं? पण जो मुक्त विश्लेषणनी वात करीए मित्रों, तो अहींया तमे जोई शको छो कि अलग अलग रंगसूत्रोनी पेर उपर अलग अलग लक्षणों माटेना जनीन आवेला होय, तो सीधी वस्तु छे कि सरळताथी आपणने मुक्त विश्लेषण थतुं जोवा मळे, मतलब कैपिटल ए साथे कैपिटल बी अथवा तो स्मोल बी पण जई सके, अने स्मोल ए साथे कैपिटल बी अथवा स्मोल बी पण जई सके छे। पण एमां मित्रों स्थिति केवी छे कि भाई बे अलग अलग रंगसूत्रोनी जोड़ पर अलग अलग लक्षणों जनीनोनी शुं थयेली छे, गोठवणी थयेली जोवा मळे छे। परंतु जो एक ज रंगसूत्र पर बंने पेर आवेली होय तो एमना साथे उतरी आवाना चांसीस केवा छे मित्रों? वधारे छे। चलो क्लियर छे दरेकने? ख्याल आवी गयो? અહીં જો મિત્રો, હમણાં પિતૃ અને બિન પિતૃની વાત થઈ, બરાબર, તો એમાં યસ આ પોઈન્ટ એક એડ કરવો છે, એટલા માટે પાછું હું આ ચાર્ટ ઉપર આપણે જઈ રહ્યા છીએ। જો પિતૃ કોને કહેવાય, સંતતિઓ પિતૃના લક્ષણ, તો કે કેપિટલ એ બી આવવું એ પિતૃના લક્ષણ છે, બરાબર, સ્મોલ એ બી આવવું એ પિતૃના લક્ષણ છે, પણ સ્મોલ એ સાથે કેપિટલ બી આવવું અને કેપિટલ એ સાથે સ્મોલ બી આવવો એ બિન પિતૃવાળા લક્ષણો અભિવ્યક્ત થયા એમ આપણે કહી શકીએ છીએ। એટલે પાછા આપણે આ મુદ્દા ઉપર એટલા માટે આવ્યા કે તમને પિતૃ અને બિન પિતૃ વચ્ચેનો જે શું ફેર છે એ સમજાવવાનો મેં પ્રયત્ન કર્યો, બરાબર છે? ઓકે ઓકે, જો શું કહે છે આગળ, મોર્ગને તેનું કારણ બે જનીનોનું ભૌતિક સંયોજન અથવા સહલગ્નતા બતાવ્યું, બરાબર, મતલબ કે એક જ રંગસૂત્ર ઉપર જો બે અલગ અલગ લક્ષણો માટેના જનીનો ગોઠવાયેલા છે તો એમના સાથે ઉતરી આવવાના ચાન્સીસ વધારે છે મિત્રો। તો એના માટે શબ્દ વાપર્યો સહલગ્નતા, બરાબર, એટલે આપણે એને લિંકેજ તરીકે ઓળખીએ। મોર્ગને આ ઘટના માટે સહલગ્નતા એટલે કે લિંકેજ શબ્દ આપ્યો, જે એક જ રંગસૂત્રના જનીનોના ભૌતિક જોડાણને વર્ણવે છે, બરાબર કે નહીં? મતલબ કે એક જ રંગસૂત્ર ઉપર બે અલગ અલગ લક્ષણો માટેના જનીનો આવેલા હોય તો એમના સાથે ઉતરી આવવાના ચાન્સીસ કેવા છે? વધારે છે। અને એના માટે વર્ડ વપરાય છે મિત્રો સહલગ્નતા, મતલબ કે લિંકેજ તરીકે એને ઓળખવામાં આવે છે। શું કહે છે આગળ જુઓ, અને બિન પિતૃ જનીન સંયોજનોની પેઢી માટે શું શબ્દ વાપર્યો? પુનઃ સંયોજન, રિકોમ્બિનેશન શબ્દ એના માટે એમને વાપર્યો, બરાબર, એટલે બિન પિતૃ જનીનો, બરાબર, સાથે આવે જેવી પણ ઘટનાઓ બની શકે છે, બરાબર, અને એ ઘટના માટે મિત્રો સરળ ભાષામાં તમને એક શબ્દ આપી દો, વ્યતિકરણ।
કારણ કે જ્યારે બે સમજાત રંગસૂત્રો પાસ પાસે આવીને ગોઠવાઈને વીંટળાયેલા હોય ત્યારે રંગસૂત્રના ટુકડાઓની શું થાય, અદલા બદલી થાય, તો ત્યારે નવા જનીન પ્રકાર બની શકે છે. બરાબર, તો એ ઘટના માટે એમને શબ્દ શું વાપર્યો, પુનઃ સંયોજન. ત્યારે તમને બિન પિતૃવાળું સંતતિ પ્રાપ્ત થઈ શકે છે. ખ્યાલ આવે છે કે નહીં દરેકને? બરાબર, તો એને સમજાવવા માટે આપણે ફરી પાછો એક ચાર્ટ ઉપર થોડું ધ્યાન આપીએ. અહીંયા ધ્યાન આપો વિદ્યાર્થી મિત્રો, જો સલગ્નતા અને પુનઃ સંયોજન. મિત્રો, અહીંયા મેં બે રંગસૂત્રોની પેર બતાવેલી છે, એક આ રે ઉપરની પેર અને એક આ નીચેની પેર છે. બંનેમાં મિત્રો તમે જુઓ, ખાસ એક વ્યવસ્થા છે, મતલબ એક ગોઠવણી છે. તમે ઉપરની પેરની અંદર જોશો મિત્રો, તો એમાં ધારો કે આ એક રંગસૂત્ર છે, બરાબર, તો એમાં કેપિટલ એ અને કેપિટલ બી બંને જનીનો આવેલા છે, પણ બંને તમે જુઓ એકદમ નજીકથી ગોઠવાયેલા છે. બરાબર, આ બાજુ સ્મોલ એ સ્મોલ બી એકદમ નજીકથી ગોઠવાયેલા છે, તો એમના સહલગ્નતાના ચાન્સીસ કેવા છે, વધારે છે, કારણ કે એકદમ નજીકથી ગોઠવાયેલા છે. હવે એ જ વસ્તુ તમે નીચેની પેર ઉપર જુઓ, એક જ રંગસૂત્ર ઉપર એક બે અલગ અલગ લક્ષણ માટેના જનીનો નીચેની પેર ઉપર પણ તમને જોવા મળે છે. પણ તમે એક વસ્તુ અહીંયા ધ્યાન દોરો મિત્રો, કે અહીંયા કેપિટલ એ અને કેપિટલ બી એક જ રંગસૂત્ર ઉપર આવેલા જનીનો છે, પણ બંને દૂરના છેડા ઉપર ગોઠવાયેલા છે. તમે જુઓ મિત્રો, એ જ અહીંયા પણ સ્મોલ એ અને સ્મોલ બી દૂર દૂર એક મતલબ અંતર ઉપર ગોઠવાયેલા જોવા મળે છે. બરાબર, હવે બંને સમજાત રંગસૂત્ર પાસ પાસે હોય અને એકબીજા સાથે વીંટળાય તો સીધી વસ્તુ છે, ટુકડાઓની અદલા બદલી થાય. રેડી, તો બની શકે કેપિટલ એ સાથે સ્મોલ બી જાય અને સ્મોલ એ સાથે કેપિટલ બી જાય, તો આવી ગયો બિન પિતૃના લક્ષણો અભિવ્યક્ત થતી જોવા મળી. પરંતુ એના ચાન્સીસ ક્યારે આવા ઉત્પન્ન થાય, જ્યારે વ્યતિકરણ થાય ત્યારે. પણ જો વ્યતિકરણ ન થાય તો આવી કોઈ જ ઘટના મતલબ બિન પિતૃવાળી સંતતિ કોઈ પેદા થતી જોવા મળતી નથી. ખ્યાલ આવે છે કે નહીં? બરાબર, બીજો અહીંયા મિત્રો એક પોઈન્ટ ખાસ જાણવા જેવું છે. અહીંયા મેં એક સૂત્ર આપેલું છે મિત્રો, સ્ટ્રેન્થ ઓફ લિંકેજ ચલે છે 1/ ડિસ્ટન્સ બિટવીન લિંક્ડ જીન. બરાબર, મતલબ સહલગ્નતાના દ્રઢતા મતલબ ચાન્સીસ કેટલી છે, તો કે બે એક જ રંગસૂત્ર ઉપર આવેલા બે જનીનો વચ્ચેના અંતર ઉપર રહેલું છે. સમજો કે નહીં? હવે ધારો કે અહીંયા જુઓ મિત્રો, કેપિટલ એન બી કેપિટલ બી બે એકદમ નજીકથી ગોઠવાયેલા છે, તો એમના સાથે ઉતરી સહલગ્નતા રહેવાના ચાન્સીસ કેવા છે, વધારે છે, કારણ કે એમની વચ્ચેનું અંતર કેવું છે, ખૂબ જ ઓછું છે. બરાબર કે નહીં? બરાબર, એક જનીન અહીંયા હોય અને એક જનીન અહીંયા હોય. બરાબર, ધારો કે અહીંયા કેપિટલ એ છે ને અહીંયા કેપિટલ બી છે, અહીંયા કેપિટલ એ છે ને અરે સ્મોલ એ છે ને સ્મોલ બી અહીંયા છે, તો વ્યતિકરણ થાય તો ટુકડાઓની એટલા બધી થઈ શકે. બરાબર, પણ અહીંયા કેપિટલ એ છે અહીંયા કેપિટલ બી છે, અહીંયા સ્મોલ એ છે ને સ્મોલ બી છે, અને અહીંયા જો વ્યતિકરણ થશે તો બી પેલા બે જનીનો તો સાથે જ રહેશે. ખ્યાલ આવે છે કે નહીં? મતલબ જેમ જનીનો વચ્ચેનું અંતર, જો ભલે એક જ રંગસૂત્ર ઉપર આવેલા હોય, પણ એમની વચ્ચેનું અંતર જો વધતું જશે તો સીધી વસ્તુ છે, ત્યાં વ્યતિકરણના ચાન્સીસ વધી શકે છે. ચલો, ક્લિયર છે દરેકને? ઓકે, પાછા બુક ઉપર આપણે જઈએ. શું કહે છે જોવા, મોર્ગને તથા તેના સહયોગીઓએ પણ તપાસ લગાવી કે એક જ રંગસૂત્ર પર આવેલા હોવા છતાં પણ કેટલાક જનીનોની સંલગ્નતા વધુ હતી. ખ્યાલ આવે છે કે નહીં? એટલે કે પુનઃ સંયોજન, આપણે એમ કહીએ એટલે કે પુનઃ સંયોજન ઘણું ઓછું હતું. બરાબર, જ્યારે અન્ય ઢીલી રીતે એટલે કે લૂઝલી ગોઠવાયેલા હોય, જોડાણ ધરાવતા હતા, બરાબર, તો એટલે કે પુનઃ સંયોજન કેવું હતું, ઘણું ઊંચું હતું. મેં તમને હમણાં જ હાલ વાત કરી છે મિત્રો ચાર્ટની, કે ભાઈ કેપિટલ એ કેપિટલ બી એક જ રંગસૂત્ર પર નજીકથી ગોઠવાયેલા છે તો સહલગ્નતાના ચાન્સીસ વધારે છે, પરંતુ જો એમની વચ્ચે અંતર વધુ હશે, લૂઝલી ગોઠવાયેલા છે, તો સીધી વસ્તુ છે કે વ્યતિકરણના ચાન્સીસ વધી જાય છે. મિત્રો, પાછળ આપણને ચાર્ટ એ અને ચાર્ટ બી પરફલનનો આપેલો જ છે, જેની અંદર મિત્રો આપણે આ જ ચર્ચા કરવાની છે. ઉદાહરણ તરીકે તેમણે નોંધ્યું કે સફેદ જનીન અને પીળા જનીન ખૂબ જ મજબૂતાઈથી જોડાયેલા હતા. બરાબર, એટલે ત્યાં પુનઃ સંયોજનનું પ્રમાણ કેવું મળ્યું, 1.3% જ પ્રાપ્ત થાય છે. જ્યારે સફેદ અને લઘુપંખ એટલે કે નાની પાંખની વાત કરીએ, એમનું જનીનમાં પુનઃ સંયોજનનું પ્રમાણ કેવું, 37.2% પ્રાપ્ત થયું. મતલબ ત્યાં એમની વચ્ચેનું અંતર કેવું હતું, વધારે હતું. મિત્રો, આપણી બુકની અંદર પણ આ જ ચાર્ટ આપણને આપેલો છે, અને એ ચાર્ટ ઉપર આપણે હવે ધ્યાન કેન્દ્રિત કરવા જઈ રહ્યા છીએ. બરાબર, એ જ વસ્તુ મેં જે તમને ચાર્ટ દ્વારા થોડો સમજાવવાનો પ્રયત્ન કર્યો ને, એ જ વસ્તુ બુકની અંદર પણ ઉલ્લેખ કર્યો છે, તો હવે એના ઉપર આપણે ધ્યાન કેન્દ્રિત કરીએ. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ચાર્ટનો સહલગ્નતા અને પુનઃ સંયોજન એના વિશે આપણે અભ્યાસ કરીએ.
मित्रों अहीं जो अपने बे चार्ट आपेला छे, क्रॉस ए ए आपेलो छे ने क्रॉस बी ने उल्लेख करेलो छे, बराबर। हवे क्रॉस ए नी अंदर तमे जोशो मित्रों तो वाय अने डब्ल्यू मतलब स्मोल वाय अने स्मोल डब्ल्यू अपने एक येलो कलरना रंगसूत्रो पर दर्शावेला जोवा मळे छे, बराबर। समझात रंगसूत्रो पर गोठवायेला छे जे पीळा अने सफेद कलर माटे समझी लो कि जवाबदार छे, बराबर, रेडी। पण एमनी वच्चेनुं अंतर जुओ मित्रों, खूब ज नजीक छे। અને બીજું તમને અહીંયા આપેલું છે એ જ વસ્તુ, બ્લુ કલરના રંગસૂત્ર ઉપર તમે જોશો તો વાય અને ડબલ્યુ છે, પણ બંને ઉપર પ્લસ પ્લસ એક સિમ્બોલ આપેલો છે। પ્લસ સિમ્બોલ એવું કહેવા માંગે છે કે આ બંને જનીનો ઉપર આ બંને જનીન પ્રભાવી છે, એટલે પ્લસ એ પ્રભાવીપણાનું નિદર્શન કરે છે। ચાર્ટની નીચે આપણને રજૂઆત કરેલી જ છે, એટલે તમે જોશો તો એ પણ ખ્યાલ તમને આવી જશે, બરાબર। તો અહીંયા એક આપણને ક્રોસ એ આ રીતે આપેલું છે, અને યસ આ વન્ય પ્રકાર છે, બરાબર, ઓકે। હવે અહીંયા ધ્યાન આપો, ક્રોસ બી ની અંદર તમે જુઓ તો કે ડબલ્યુ અને એમ આપેલા છે સંજ્ઞા તરીકે, જે સફેદ અને લઘુ પંખ નાની પંખ માટે જવાબદાર છે, પણ એમની વચ્ચેનું અંતર જુઓ મિત્રો ખૂબ વધારે છે, ખ્યાલ આવે છે કે નહીં। એ જ વસ્તુ અહીંયા જુઓ તો અહીંયા પ્રભાવી ડબલ્યુ પ્લસ અને એમ પ્લસ આપેલા છે, એમની વચ્ચે પણ અંતર એ જ પ્રમાણે ગોઠવાયેલું જોવા મળે છે। હવે અહીંયા જુઓ મિત્રો, પહેલા ક્રોસ એની વાત કરીએ તો જે આપણું વાય અને ડબલ્યુ વાળા જનીન છે, એટલે એને આપણે એ પિતૃને માદા તરીકે લઈએ છીએ, અને વાય પ્લસ ડબલ્યુ પ્લસ વાળા પિતૃને આપણે નર તરીકે લઈએ છીએ, અને એમની વચ્ચે સંકરણ કરાવીએ છીએ મિત્રો, બરાબર। તો સીધી વસ્તુ છે, જ્યારે અર્ધીકરણ થાય એટલે જનનકોષ જે બનવાના, એકમાં વાય ડબલ્યુ બીજામાં વાય ડબલ્યુ જશે, એવી રીતે જ અહીંયા વાય પ્લસ ડબલ્યુ પ્લસ જશે, બરાબર કે નહીં, ઓકે। તો અહીંયા ઘટના કેવી બનશે મિત્રો, કે જ્યારે ફલન થશે એટલે એફ વન પેઢી જે પ્રાપ્ત થાય, એમાં વાય ડબલ્યુ વાળા એક રંગસૂત્ર સાથે કયું રંગસૂત્ર જવાનું છે, વાય પ્લસ ડબલ્યુ પ્લસ વાળું જશે, અને પેલી બાજુ મિત્રો આ બ્લેન્ક જ છે એટલે એને વાય ડબલ્યુ એક જ રહેશે। તો એફ વન સંતતિમાં શું મળે, હવે વાય ઉપર વાય પ્લસ પ્રભાવી છે અને ડબલ્યુ ઉપર ડબલ્યુ પ્લસ પ્રભાવી છે, એટલે વન્ય પ્રકાર તૈયાર થશે આ જે સંતતિ છે, અને અહીંયા એક જ મુખ્ય રંગસૂત્ર હાજર છે વાય ડબલ્યુ વાળું, એટલે એ પીળો અને સફેદ વાળું જ પિતૃવાળા લક્ષણ અહીંયા તમને જોવા મળશે, ખ્યાલ આવે છે કે નહીં, બરાબર। પરંતુ અહીંયા જોવા જેવી વાત છે મિત્રો, જ્યારે એમની વચ્ચે આગળ સંકરણ થાય છે, બરાબર, તો તમે જોઈ શકો છો અહીંયા શું કહે છે, જુઓ કે ભાઈ એફ વન સંતતિઓમાં પિતૃના લક્ષણ કેટલા છે, તો કે 98.7%, બરાબર, અને પુનઃસંયોજિત 1.3%, બરાબર। પુનઃસંયોજિત એટલે જ્યાં વ્યતિકરણ થયું હોય, એટલે બિન પિતૃવાળી સંતતિઓનું શું થવું, નિર્માણ થવું, એને પુનઃસંયોજિત તરીકે ઓળખવામાં આવે છે। જોઈએ આપણે આગળ થોડો ચાર્ટ જવા દઈએ અને એને જોઈએ, જો આપણને અહીંયા એફર્ટમાં શું મળે છે, જો વન્ય પ્રકાર મળે, બરાબર, અને પીળો અને સફેદ જ્યાં પિતૃ જેવા જ હતા, જેનું પ્રમાણ કેટલું છે, 98.7% છે, બરાબર। જ્યારે એકમાં ખાલી સફેદ જ પ્રાપ્ત થવું એક પિતૃમાં, બરાબર। જો મિત્રો અહીંયા વ્યતિકરણ દર્શાવે, જો વાય પ્લસ સાથે ડબલ્યુ ગયો છે અને અહીંયા વાય સાથે ડબલ્યુ પ્લસ ગયો છે, પહેલામાં વાય પ્લસ સાથે ડબલ્યુ હતો અને અહીંયા વાય સાથે ડબલ્યુ પ્લસ છે, મતલબ એકમાં સફેદનું જનીન ગયું છે તો એકમાં પીડાનું જનીન છે, એટલે આ બિનપિતૃ થઈ ગયા। તો એ બિનપિતૃ ક્યારે થયા, વ્યતિકરણ થયું ત્યારે, રંગસૂત્રના ટુકડાઓની અદલા બદલી થઈ ત્યારે, પણ એના ચાન્સીસ કેટલા હતા મિત્રો, જો 1.3% છે, મતલબ 1.3% છે, મતલબ પુનઃસંયોજનના ચાન્સીસ કેવા છે, ખૂબ જ ઓછા છે। તો આનું રીઝન શું, તો રીઝન એ જ છે મિત્રો કે પિતૃઓમાં જે જનીનો હતા જે એક જ રંગસૂત્રો પર ગોઠવાયેલા હતા, જે એકદમ એકબીજાની કેવા હતા, નજીક નજીક ગોઠવાયેલા હતા, એટલે એમની અંદર વ્યતિકરણના ચાન્સીસ કેવા હતા મિત્રો, ઓછા હતા, બરાબર। એ જ વસ્તુ મિત્રો અહીંયા આપણે જોઈએ છીએ, તો જુઓ સફેદ અને લઘુપંખ અને અહીંયા વન્ય પ્રકાર છે, અંતર વધુ છે, બરાબર, એટલે પહેલું તો વન્ય પ્રકાર અને સફેદ લઘુપંખ એ તો આપણને એફ વનમાં અર્થે જ મળશે, પણ આગળ જેમ આપણે સંકરણ કરીએ છીએ મિત્રો, તો જ્યારે એફ આગળની સંતતિઓની વાત આવે, તમે જુઓ પિતૃ પ્રમાણ કેટલું મળે છે, 62.8%, બરાબર, જ્યારે પુનઃસંયોજિત પ્રમાણ કેટલું છે મિત્રો, 37.2% મળતું જોવા મળે છે મિત્રો। અહીંયા આ વસ્તુ વિચારવા જેવો મુદ્દો આપણો કહી શકાય, કેવી રીતે, તો અહીંયા ધ્યાન આપો, પેલ બાજુ આપણને પિતૃ પ્રમાણ ક્રોસ વનમાં કેટલું હતું, 98.7% હતું, જ્યારે પુનઃસંયોજિત વાળું 1.3% હતું, જ્યારે અહીંયા પિતૃ પ્રમાણ કેટલું છે, 62.8%, જ્યારે પુનઃસંયોજિત પ્રમાણ કેટલું છે, 37.2%, મતલબ અહીંયા વ્યતિકરણ વધારે થતું જોવા મળે છે, બરાબર, એટલે બિન પિતૃવાળા સંતતિઓ અહીંયા
ક્રોસ એ કરતા ક્રોસ બી માં બિન પિતૃવાળી સંતતિઓ વધારે જોવા મળે છે, બરાબર? એનો મતલબ ક્રોસ એ માં સંલગ્નતા વધુ છે, તો ક્રોસ બી માં સંલગ્નતા તો છે જ, 62.8% તો સંલગ્નતા છે, પરંતુ એક જ રંગસૂત્ર ઉપર આવેલા જનીનો વચ્ચે અંતર વધારે હોવાના કારણે રંગસૂત્રોના ટુકડાઓની અદલાબદલીના ચાન્સીસ વધી જાય છે, એટલા માટે એ લોકોને પુનઃ સંયોજિત વાળું પ્રમાણ કેટલું 37.2% પ્રાપ્ત થતું જોવા મળે છે, જ્યારે ક્રોસ એમાં ફક્ત કેટલું હતું 1.3% જ હતું. ચલો ક્લિયર છે? જો અહીંયા જો વન્ય પ્રકાર અને સફેદ અને લઘુપંખ આ બંને પિતૃના લક્ષણ હતા, કેટલા ટકા છે? 62.8% છે, બરાબર. જ્યારે 37.2% અડધા સંતતિ લઘુપંખ વાળી મળી, તો અડધી સંતતિ કેવી? સફેદ મળી, મતલબ બિન પિતૃવાળા લક્ષણો અભિવ્યક્ત થયા. ખ્યાલ આવે છે કે નહીં? અને એ જ વસ્તુ આ બંનેને આગળ F2PD પણ સંકરણ કરાવ્યા, તો આગળ પણ આ જ પ્રકારનો રેશિયો જળવાઈ રહેતો જોવા મળે છે. મતલબ શું થઈ ગયો કે એક જ રંગસૂત્ર ઉપર આવેલા ભલે જનીનો અલગ અલગ લક્ષણો માટેના જનીનો સાથે આવેલા હોય, પણ એમની વચ્ચેનું બે જે અંતર છે મિત્રો, એ અંતર પણ ડિસાઈડ કરે છે કે ભાઈ સહલગ્નતા રહેશે કે પુનઃ સંયોજન થઈ શકે છે. ચલો ક્લિયર છે? મતલબ બે જનીનો વચ્ચેનું અંતર જેટલું ઓછું, મતલબ જેટલા નજીક આવેલા છે એટલા સહલગ્નતાના ચાન્સીસ વધારે છે, બંને વચ્ચેનું અંતર જેટલું વધુ એટલા પુનઃ સંયોજન એટલે કે વ્યતિકરણના ચાન્સીસ વધારે છે. ચલો ક્લિયર છે મિત્રો? ઓકે, લાસ્ટમાં જોઈ લઈએ શું કહે છે. જો શું કહે છે કે મોર્ગન દ્વારા કરવામાં આવેલ બે દ્વિસંકરણ પરિણામ ક્રોસ એ જેમાં વાય જનીન અને ડબલ્યુ જનીન વચ્ચે સંકરણ દર્શાવેલ, ક્રોસ બીમાં ડબલ્યુ અને એમ વચ્ચે સંકરણ દર્શાવેલ છે. અહીં પ્રભાવી વન્ય પ્રકાર માટે આપણે શું કર્યું? તો કે સંજ્ઞા એક પ્લસ સંજ્ઞા વડે આપણે દર્શાવી દીધું છે. રેડી? હા, છેલ્લે નોંધ શું કહે છે કે વાય અને ડબલ્યુ વચ્ચેની સંલગ્નતાની મજબૂતાઈ ડબલ્યુ અને એમ કરતાં ઊંચી છે, કારણ કે ડબલ્યુ અને એમ વચ્ચે અંતર વધારે હતું, જ્યારે વાય અને ડબલ્યુ વચ્ચેનું અંતર કેવું હતું? ઓછું હતું, એટલે એમના સંલગ્નતાના ચાન્સીસ કેવા રહેશે મિત્રો? વધારે રહેતા જોવા મળે છે. ચલો ક્લિયર છે? શું કહે છે છેલ્લે? મોર્ગનના વિદ્યાર્થી અલ્ફ્રેડ સ્ટર્ટ્યુવેન્ટ એક જ રંગસૂત્રના જનીન જોડની પુનઃ સંયોજિત આવૃત્તિને જનીનો વચ્ચેનું અંતર માનીને રંગસૂત્રોમાં તેઓની સ્થિતિનો નકશો દર્શાવ્યો, બરાબર કે નહીં? એટલે એમને એક વસ્તુ તો આપણા આગળ રજૂઆત થઈ કે ભાઈ એક જ રંગસૂત્ર પર ઘણા બધા જનીનો આ રીતે અલગ અલગ લક્ષણોની અભિવ્યક્તિ સાથે સંકળાયેલા જનીનો ગોઠવાયેલા જોવા મળે છે, તો એના આધારે આપણા એક જનીન નકશા તૈયાર થવા લાગ્યા, બરાબર કે નહીં? આજકાલ પૂર્ણ જીનોમના અનુક્રમના નિર્ધારણમાં જનીનિક નકશા જીનેટિક મેપ્સ ખૂબ જ વધારે ઉપયોગમાં લેવાઈ રહ્યા છે, બરાબર ને? અને આવું જ હ્યુમન જીનોમ અનુક્રમણ પ્રોજેક્ટ પણ વર્ણિત કરવામાં આવ્યો છે મિત્રો. આપણો હ્યુમન જીનોમ પ્રોજેક્ટ પણ તૈયાર થયો છે, આગળ આપણે ચેપ્ટરોમાં અભ્યાસ કરીશું, બરાબર? તો આ જ પદ્ધતિનો ફાયદો આપણામાં પણ લેવામાં આવ્યો કે ભાઈ એક જ રંગસૂત્ર ઉપર જે જનીનો ક્રમમાં ગોઠવાયેલા છે, બરાબર, તો કયા કયા લક્ષણો સાથે સંકળાયેલા છે, કોઈ વ્યક્તિમાં કોઈ રોગ ઉત્પન્ન થયો તો કોઈ જનીન કેમ ગાયબ થઈ ગયો, શું ઘટના બની છે, વ્યતિકરણ થયું હશે, બરાબર? એ તો એ બધા રોગોનો અભ્યાસ કરવા માટે આ જનીન જીનેટિક મેપ બહુ સારામાં સારો ઉપયોગ થઈ શકે છે. ચલો ક્લિયર છે મિત્રો? તો આ હતું આપણું સહલગ્નતા અને વ્યતિકરણ. મિત્રો, આના નેક્સ્ટ લેક્ચરની અંદર પણ થોડી એક્સ્ટ્રા ચર્ચા સહલગ્નતા અને વ્યતિકરણની કરવા જઈ રહ્યા છીએ, તો એમાં પણ તમે થોડું ધ્યાન આપજો, તો આમ ચિત્ર થોડું વધારે તમારી રીતે ક્લિયર થઈ જશે. ઓકે, ગુડ ડે.